હાય એવરીવન, હું હેનલ આજે તમારા જોડે શેર કરી રહી છું છાશનો મસાલો કઈ રીતે બનાવવો। આ મસાલાને તમે ચાટ મસાલા તરીકે પણ ઉપયોગ કરી શકો છો। જો હજુ તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકોન પણ પ્રેસ કરો। આ છે છાશના મસાલા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ। તો ચલો સ્ટાર્ટ કરીએ। હવે એક પેનમાં 1/3 કપ મીન્સ કે 5 કપ અને 1 ચમચી જેટલું આખું જીરું લેવાનું છે અને 1/4 કપ જેટલા આખા ધાણા લેવાના છે। ત્યારબાદ 1 ચમચી જેટલા આખા મરી આવે છે તે લેવાના છે। આ બધા મસાલા એડ થઈ જાય પછી જ ગેસની ફ્લેમને ઓન કરવાની છે અને મીડિયમ ફ્લેમ રાખવાની છે। મીડિયમ ફ્લેમ ઉપર આ બધા મસાલાઓને શેકવાના છે આપણે। જો તમારે આ બધા મસાલાને આ રીતે ના શેકવા હોય તો સનલાઇટમાં મીન્સ કે સૂર્યપ્રકાશ જો તમારા ઘરમાં સારો એવો આવતો હોય તો તમે સૂર્યપ્રકાશથી પણ આ બધા મસાલાઓને શેકી શકો છો। આ બધા મસાલાને શેકતી વખતે તમારે ધ્યાન રાખવાનું છે કે મસાલા બળી ન જાય। જો તમને મીડિયમ ફ્લેમ ઉપર મસાલા બળી જતા લાગતા હોય તો તમે લો ફ્લેમ ઉપર પણ શેકી શકો છો। આ મસાલાઓને શેકાતા 4-5 મિનિટ જેટલો ટાઈમ લાગશે। ત્યાર પછી તમને તેનો કલર છે એ થોડોક ડાર્ક ઉપર દેખાશે। એના પછી જ તમારે ગેસની ફ્લેમને ઓફ કરી દેવાની છે અને આ બધા મસાલાઓને એક અલગ બાઉલમાં કાઢીને સાઈડ ઉપર ઠંડુ કરવા માટે રાખી દેવાના છે। આ બધા મસાલાને આપણે ગ્રીન કરવાના છે અને પાવડર બનાવવાનો છે। ત્યારે ધ્યાન રાખવું કે મસાલો આ બધા ઠંડા થઈ ગયા હોય। પછી એ જ પેનમાં 1/4 કપ જેટલા તમારે ફુદીનાના પાંદડા એડ કરવાના છે અને તેને લો ફ્લેમ ઉપર શેકવાના છે। 4-5 મિનિટ જેટલા ફુદીનાના પાંદડાને તમે શેકશો એટલે તે ક્રિસ્પી અને ડ્રાય બની જશે અને તેનો કલર છે એ પણ થોડોક બ્લેક ઉપર જતો રહેશે। ત્યારબાદ તમારે ગેસની ફ્લેમને ઓફ કરી દેવાની છે અને આ જે પાંદડા છે ફુદીનાના એને પેલા મસાલાવાળા બાઉલમાં જ એડ કરી દેવાના છે। હવે આ બધા મસાલાઓને મિક્સર જારમાં ટ્રાન્સફર કરીને ગ્રીન કરી લેવાનું છે અને એકદમ પાવડર ફોર્મ આવે એ રીતે બનાવવાનું છે। ગ્રીન કરતી વખતે તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે મસાલો છે એ ઠંડો હોવો જોઈએ। ગરમ મસાલો હોય ત્યાં સુધી તમારે ગ્રીન ના કરવો। હવે આ ગ્રીન કરેલા મસાલાને એક બાઉલમાં કાઢી લેવાનું છે। ત્યારબાદ હવે તેમાં બીજા મસાલા એડ કરવાના છે જેમાં 1 ચમચી જેટલી હિંગ છે એ તમારે એડ કરવાની છે અને અડધા કપ જેટલું રેગ્યુલર સોલ્ટ એટલે કે જે આપણે રેગ્યુલરમાં મીઠું યુઝ કરતા હોય તે ઉમેરવાનું છે અને અડધા કપ જેટલું સંચળ મીન્સ કે બ્લેક સોલ્ટ એડ કરવાનું છે। હવે આ બધા મસાલાઓને સરસ રીતે મિક્સ કરી લઈએ તો તૈયાર છે તમારો છાશનો મસાલો। આ છાશના મસાલાને તમે ચાટ મસાલાની જગ્યાએ પણ ઉપયોગ કરી શકો છો અને આખું વર્ષ તેને સ્ટોર પણ કરી શકો છો। જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર જરૂર કરજો અને તમારો રિવ્યૂ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો। તો મળીએ એક નવા વિડીયો સાથે। ત્યાં સુધી સ્ટે હોમ, સ્ટે સેફ। થેન્ક યુ।